હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલના લાડુ. તલના લાડુ બનાવવા ખૂબ જ સરળ છે અને ફટાફટ બની જાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે તલના લાડુની રેસીપી જોઈ લઈએ. તલના લાડુ બનાવવા માટે 200 ગ્રામ જેટલા તલ લીધા છે અને તેની સામે 200 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ લીધો છે. જો તમે વાડકીથી માપ લો તો જે વાડકી ભરીને તલ લીધા હોય એ જ વાડકી ભરીને ગોળ લેવાનો છે. તલના લાડુ બનાવવા માટે પહેલાં એક પેન લઈ તેમાં તલ લઈ શેકવાના છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને શેકવાના છે. તલને સતત હલાવતા રહીશું જેથી તે બરાબર શેકાય. તલને હાઈ ફ્લેમ પર શેકશો તો તે બળી જશે અને થોડા કડવા પણ થઈ જશે. તલ શેકવાથી તેમાં રહેલું ભેજનું પ્રમાણ દૂર થઈ જશે અને થોડા ક્રિસ્પી થશે. આટલા તલ શેકાતા લગભગ 5 થી 10 મિનિટ જેટલો સમય લાગે છે. 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા તલ સરસ શેકાઈ ગયા છે અને તલ શેકાશે એટલે તલ ફૂટવાનો અવાજ આવશે એટલે સમજવું કે તલ બરાબર શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને એક પ્લેટમાં કાઢી લઈશું. ફરી એ જ પેન લઈ તેમાં 1 ચમચી જેટલું ઘી લઈશું અને ઘીને ગરમ કરીશું. ઘી ઉમેરવાથી તલના લાડુમાં સરસ શાઇનિંગ આવે છે. હવે તેમાં ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું. મેં અહીં રેગ્યુલર ગોળ વાપરીએ તે જ ગોળ લીધો છે. તમે જ્યારે તલના લાડુ કે તલની ચીક્કી બનાવો તો ગોળ અને તલનું માપ એક સરખું જ લેવાનું છે. હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને પહેલાં ગોળને ઓગાળી લઈશું. આટલો ગોળ ઓગાળતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ગોળમાંથી સરસ પાયો તૈયાર કરીશું અને ગોળને સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો ગોળ સરસ ફૂલવા લાગ્યો છે પણ થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી ગોળને શેકવાનો છે એટલે આપણે ગોળને સતત હલાવતા રહીશું જેથી તે બરાબર શેકાય. તલના લાડુ હોય કે તલની ચીક્કી હોય કે કોઈ પણ ચીક્કી હોય તેનો પરફેક્ટ ટેસ્ટ ત્યારે જ મળે જ્યારે ગોળનો પાયો બરાબર બન્યો હોય. તમે જોઈ શકો છો ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતે કલર ચેન્જ થઈ જાય એટલે ગોળને ચેક કરી લેવાનો. તો એક બાઉલમાં થોડું પાણી લઈ તેમાં 3 થી 4 ડ્રોપ ગોળના નાખીશું અને બાઉલને 2 થી 3 સેકન્ડ સાઈડમાં મૂકીશું. આ ટાઈમે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી દેવાની છે અને ગોળને સતત હલાવતા રહીશું. જે ગોળ પાણીમાં રાખ્યો છે તે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ગોળ આસાનીથી તૂટી જાય છે એટલે સમજવું કે ગોળનો સરસ કડક પાયો તૈયાર થઈ ગયો છે. તો તેમાં જે શેકીને તલ રાખ્યા છે તે ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખીશું. આ રીતે ગોળનો પાયો શેકીશું તો તલના લાડુ ખાતી વખતે દાંતમાં બિલકુલ ચોંટશે નહીં. બધું સરસ મિક્સ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને થોડું ઠંડુ થવા દઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે તો પાણીવાળો હાથ કરી થોડું મિશ્રણ લઈ ફટાફટ લાડુ વાળી લઈશું. આ મિશ્રણને વધારે ઠંડુ નથી કરવાનું. તે થોડું ગરમ હોય ત્યારે જ ફટાફટ લાડુ વાળી લેવાના છે. તમે જોઈ શકો છો આપણા લાડુ સરસ વળીને તૈયાર છે. હું એ જ રીતે બીજા લાડુ પણ વાળી લઈશ. તમે એક વખત આ રીતે તલના લાડુ જરૂરથી બનાવજો અને તમારા તલના લાડુ કેવા બન્યા તે મને કોમેન્ટ કરી જણાવજો. તો તલના લાડુ ખાવા માટે બિલકુલ તૈયાર છે. આ લાડુ ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બને છે. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.